विद्यार्थी मित्रों पेपर सेट नंबर टू प्रश्न नंबर 46 એટલે કે વિભાગ સી નો અંતિમ પ્રશ્ન બરોબર કે જે આપણે 46 માં પ્રશ્ન સાથે આપણો ત્રણ ગુણનો વિભાગ અહીં આપણે પૂર્ણ થાય તો એ વન્યજીવોના વિનાશના કારણો એવો આપણો પ્રશ્ન છે અહીંયા વન્યજીવોના વિનાશના કારણોની વાત કરું તો જંગલોની આપણે શા માટે વન્યજીવો નાશ થઈ રહ્યા છે આપેલા ચિત્રો ઉપરથી તમે જોઈ શકો છો કે વન્યજીવો ઝડપથી નાશ થઈ રહ્યા છે કારણ કે સૌથી પહેલું કારણ છે જંગલનો વિનાશ આપણે આગળ પણ વાત કરી ગયા કે જંગલ ખૂબ ઝડપથી નષ્ટ થઈ રહ્યું છે એ વન્યજીવના વિનાશના કારણોની અંદર આપણે લઈ શકીએ સૌથી પહેલા વાત કરું તો ખાસ કરીને વન્યજીવના કુદરતી રહેઠાણો જોખમમાં મુકાયા છે સૌથી પહેલો મુદ્દો કે ભાઈ માનવીય પ્રવૃત્તિને કારણે વન્યજીવોના કુદરતી રહેઠાણો જોખમમાં મુકાયા છે એટલે વન્યજીવોનો વિનાશ થઈ રહ્યો છે કેટલા બધા પ્રાણીઓ લુપ્ત થઈ રહ્યા છે કેટલા બધા પ્રાણીઓની જનસંખ્યા ખૂબ ઝડપથી ઘટી રહી છે કેટલા બધા પ્રાણીઓ નાશપ્રાય થઈ રહ્યા છે જંગલનો વિનાશ પ્રાકૃતિક અસંતુલન માટે સૌથી વધુ જવાબદાર છે યાદ રાખશું પ્રાકૃતિક અસંતુલન એટલે તો કે ભાઈ જંગલની અંદર વસવાટ કરતા તૃણાહારી અને માંસાહારીઓ જ્યારે અનબેલેન્સ થાય ને એટલે એને પ્રાકૃતિક અસંતુલન શબ્દ વાપરો પ્રકૃતિનું અસંતુલન કારણ કે તૃણાહારીઓની સંખ્યા ઘટે તો સ્વાભાવિક છે એના ઉપર આધારિત માંસાહારીઓની સંખ્યા પણ ઝડપથી ઘટી જાય એટલે આપણે ત્યાં પ્રાકૃતિક અસંતુલન માટે સૌથી વધુ કારણભૂત છે ખાસ કરીને અન્ય એક કારણ જોઈએ કે ભાઈ શિકારીઓ દ્વારા વાળ ચામડી હાડકા શિંગડા નખ વગેરે મેળવવા માટે પ્રાણીઓનો શિકાર એ પણ વન્યજીવોનો વિનાશનું એક કારણ કહી શકાય દાંત વાળ ખાલ અસ્થિ હાડકા ચામડું વગેરે મેળવવા માટે પ્રાણીઓ ઉપર અત્યાચાર થાય છે એક સમયે રાજા રજવાડામાં તો શિકાર કરવો એ શોખની પ્રવૃત્તિ ગણાતી બેટા શોખથી શિકાર કરતા રાજાઓ આના કારણે પણ પ્રાણીઓની સંખ્યામાં ખૂબ ઝડપથી ઘટાડો થઈ રહ્યો છે લુપ્ત થવા લાગ્યા છે પ્રાણીઓ તેમજ અન્ય એક કારણ લઈએ તો પ્રાણીજ ઔષધિઓ યાદ રાખજો પ્રાણીજ ઔષધિઓ અને સુગંધી દ્રવ્યો મેળવવા માટે ઘણા પ્રાણીઓનો શિકાર થાય છે દાખલા તરીકે આપણે કહીએ તો કસ્તુરી મૃગ જમ્મુ કાશ્મીરની અંદર જોવા મળતું કસ્તુરી મૃગ કે જેની નાભીની અંદર કસ્તુરી રહેલું છે એટલે કે સુગંધી દ્રવ્ય એને મેળવવા માટેનો શિકાર થાય છે અને એક સિંગી ગેંડાના શિંગડામાંથી મળતી લાખો રૂપિયાની કિંમતની ઔષધિઓ મેળવવા માટે એક સિંગી ગેંડાનો પણ શિકાર થઈ રહ્યો છે તો આ બંને એક બાજુ જોઈએ તો પ્રાણીજ ઔષધિ અને એક બાજુ જોઈએ તો ક્યાંક ને ક્યાંક સુગંધી દ્રવ્યો તો એક બાજુ ચંદનની ચોરી થઈ રહી છે ચંદનના લાકડામાંથી મળતું સુખડનું સુગંધી તેલ મેળવવા માટે ચંદન ચોરી થઈ રહી છે એ સુગંધી દ્રવ્યોની વાત થઈ એક બાજુ પ્રાણીજ ઔષધિઓ મેળવવા માટે એક સિંગી ગેંડાનો શિકાર થઈ રહ્યો છે વગેરે બાબતો તમે એડ કરી શકો બીજી બાજુ લઈએ જન્યજીવોની નાશ માટેનું એક કારણ તો કે જમીન મેળવવાની લાલચ ઇમારતોને બળતણ માટે કરાતું વૃક્ષછેદન રેલવે માટે સડકો માટે હવાઈ મથકોના નિર્માણ માટે ભવ્યતક યોજનાઓ માટે અને નહેરોના નિર્માણ માટે ખનીજોના ખોદકામ માટે નવી વસાહતો ઊભા કરવા માટે વન્યજીવો પ્રભાવિત થાય છે આપણે આપણો વિકાસ કરવા માટે વન્યજીવોનો નાશ કરી રહ્યા છે નવા દવાખાનાઓ બનાવવા માટે શહેરોનું નિર્માણ કરવા માટે નવી કેટલા બધા નવા એકમો ઊભા કરવા માટે આપણે વન્યજીવોનો નાશ કરી રહ્યા છીએ ત્યાર પછી વાત કરીએ તો બળતણ માટે ઘાસચારા માટે પશુચરણ માટે ધીમે ધીમે જંગલ પર દબાણ વધી રહ્યું છે જંગલમાં લાગતી આગ બરોબર એટલે આપણે જેને કહીએ છીએ દાવાનળ એના કારણે પણ જંગલની આગ છે એ પ્રાણીઓને ભરખી જાય છે એટલે અહીંયા આપણું ઇનફ છે 6 મુદ્દાઓ ફરીથી બોલું છું બધા મુદ્દા સૌથી પહેલાં તો કે માનવીય પ્રવૃત્તિને કારણે વન્યજીવો કુદરતી રહેઠાણો ગુમાવી રહ્યા છે એટલે માનવ મનુષ્ય સાથે અથડામણમાં આવી રહ્યા છે એટલે એમનો નાશ થઈ રહ્યો છે બીજો મુદ્દો લઈએ તો પ્રાકૃતિક અસંતુલન પણ વન્યજીવોના વિનાશ માટે જરૂરી છે તૃણાહારીઓનો નાશ થવાથી એના ઉપર આધારિત માંસાહારીઓનો પણ નાશ થઈ રહ્યો છે ત્યાર પછી શિકારીઓ દ્વારા વન્ય પ્રાણીઓના વાળ ચામડી હાડકા શિંગડા નખ વગેરે મેળવવા માટે પણ એમનો શિકાર થઈ રહ્યો છે પ્રાણીજ ઔષધિ અને સુગંધી દ્રવ્યો મેળવવા માટે પણ એમનો શિકાર થઈ રહ્યો છે જમીન મેળવવાની લાલચ છે ઇમારતો અને બળતણ માટે કરાતું વૃક્ષછેદન છે રેલવેનું નિર્માણ સડકોનું નિર્માણ હવાઈ મથકોનું નિર્માણ ભવ્યતક યોજનાનું નિર્માણ વગેરેના કારણે વન્યજીવોનો નાશ થઈ રહ્યો છે અને અંતિમ મુદ્દામાં કીધું કે વધુ પડતું બળતણ મેળવવા માટે ઘાસચારો મેળવવા માટે અને પશુચરણ માટે વન્યજીવોનો નાશ થઈ રહ્યો છે અને જંગલમાં લાગતી આગના કારણે પણ વન્યજીવોનો નાશ થઈ રહ્યો છે આટલું ઇનફ છે 3 ગુણનો પ્રશ્ન છે આપણો એટલે 6 મુદ્દાઓ ઘણા થઈ જશે